વલ્લભભોઈ વેગા મદ્રાસા ખાતે સમૂહ લગ્ન ઇજતિમાઈ નિકાહમાં 46 મુસ્લિમ દુલ્હા દુલ્હનોએ મૌલાના સાહેબ અને મુસ્લિમ અગ્રણીઓ તેમજ રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમાજમાં લગ્ન પ્રસંગે ચાલતા અનેક વ્યવહારોથી સમાજમાં અનેક પરિવારો આર્થિક રીતે ભીસમાં આવી જતા હોય છે, તેમજ અનેક પરિવારો સમાજના વ્યવહારો નિભાવવાના વ્યાજે નાણાં લઈ પણ પ્રસંગો પૂરા કરતા હોય છે, ત્યારે સમાજના લોકો પરિવાર પર વ્યવહારોની રસમ દૂર કરી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા આયોજક એજ્યુકેશન ઇન્ડિયા પબ્લિક ટ્રસ્ટ અમદાવાદ તેમજ પ્રાયોજક ઈશા ફાઉન્ડેશન અને બદરી કમિટી ડભોઈ આયોજિત મુસ્લિમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતભરમાંથી અલગ અલગ જગ્યા ઉપર કુલ 1300માંથી 46 યુગલોના ડભોઈ સમૂહ લગ્નનું આયોજન વેગા પાસે આવેલા મદ્રાસ ખાતે 24 ફેબ્રુઆરીના રોજ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મૌલાના હબીબ અહમદ પ્રમુખ જામિયા ફૈઝાનુલ ફુરાન અમદાવાદ જણાવ્યું હતું કે સમાજમાં દરેક વર્ગ દીકરાના લગ્ન સમયે દરમિયાન પરિવાર સમાજના વ્યવહારોને કારણે લગ્ન બાદ અનેક મુસીબતનો સામનો કરવો પડી રહ્યો હોય છે. સમાજના આવા વ્યવહારોને દૂર કરવા સમૂહ લગ્નમાં જોડાયેલા દીકરા દીકરીઓને સમાજને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.